बहिर्गोल अरीसा ना उपयोग खास महत्व ना उपयोग
के वाहनों में साइड मिरर तरीके अपने कोई पण टू व्हीलर हसे के फोर व्हीलर हसे के टू व्हीलर के फोर व्हीलर नी अंदर जे साइड मिरर आवे छे ए साइड मिरर मा बहिर्गोल अरीसो वपराय छे केम कारण आपणे गई काले बहिर्गोल अरीसाना प्रतिबिंबमां शीख्या हता के बहिर्गोल अरीसो हमेशा आभासी अने चत्तु तथा विवर्धित एटले के मोटू प्रतिबिंब दर्शावे छे अपने वाहन लेने जता हो त्यारे पाछळनो मोटू प्रतिबिंब अपने मेळवी शकीए छीए। बीजू के समतल अरीसा करता बहिर्गोल अरीसो वधारे प्रकारमां पाछळनो विस्तार कवर करे छे, तेथी पण वाहनोमां अपने साइड मिरर तरीके कोनो उपयोग करवामां आवे छे, बहिर्गोल अरीसानो उपयोग करे छे। त्यारबाद केटलाय दुकानदार के वेपारी दुकान मां थती चोरी अटकाववा माटे बहिर्गोल अरीसा दुकान मां लगावे छे, जेने कारणे पण प्रतिबिंब केवो मळे छे, मोटु जोवा मळे छे। तो आ हता बहिर्गोल अरीसाना उपयोग। हवे आपणे आगळ अभ्यास करवानो छे गोलीय अरीसानी संज्ञा पद्धति, खास महत्वनो अने आईएमपी प्रश्न छे। के गोलीय अरीसानी संज्ञा पद्धति समजावो, बे मार्क्स सॉरी त्रण मार्क्स में पूछाई शकते, कितना मार्क्स पूछाइए त्रण मार्क्स में कि गोलीय अरीसानी संज्ञा पद्धति स्वाचे गोलीय अरीसानी संज्ञा पद्धति गोलीय अरीसानी संज्ञा पद्धति एटले के आपणे जे अंतर्गोल अने बहिर्गोल अरीसा शीखी गया तेनी अंदर प्रतिबिंब रचाशे तो प्रतिबिंब ने क्यारे धन लेवो क्यारे ऋण लेवो ते विषेनी माहिती आपणे अहींया संज्ञा पद्धति द्वारा जाणी शकाय छे। बरोबर, तो तेनी अंदर सौ प्रथम तो आपणे जोईए तो गोलीय अरीसा ने कार्टेशियन याम पद्धति मा एवी रीते गोठवो के जेथी तेनो ध्रुव ए उद्गम बिंदु पर रहे तथा एक्स अक्ष ए पर तथा मुख्य अक्ष ए एक्स अक्ष पर संपात थाय ते रीते गोठवामां आवे छे। तो अहींया आपणे आकृति दोरीशुं, पहेला समजी लो गोलीय अरीसा ने कार्टेशियन याम पद्धति में, कार्टेशियन याम पद्धति एटले तमे गणित नी अंदर याम भूमिति शीख्या छो, याम भूमिति नी अंदर तमे जाणो छो ते प्रमाणे एक्स याम आवे अने वाय याम आवे, આ છે યામ એક્સએમ અને આ વાય, બરોબર છે। હવે અહીંયા અરીસાને મારે એવી રીતે ગોઠવવાનું છે કે જેથી ધ્રુવ
के उद्गम बिंदु पर रहे जो ध्रुव क्या पंश मारे उद्गम बिंदु पर मुख्य अक्ष पर संपात गोवीस कोई अरीसो अंतर गोल के बही गोल धारी अत्यार गोली अरीसा ने गोटवु एम अंतर गोल अरीसो लो तो बधाज अंतर ध्रुव ने आधारे मापवामां आवे छे कोने आधारे मापवामां आवे छे बधा अंतरो ध्रुव ने आधारे मापवामां आवे छे हवे चार मुद्दा आपणे समजवाना छे टोटल छ मुद्दा बे मुद्दा मां कहेवाय के बधा अंतरो ध्रुव ने आधारे मापवाना हवे आपात किरण की दिशा में आ दिशा में किरण आपात जैसे आपात किरण नी दिशा में मापवामां आवता अंतर एटले के ध्रुव की कई बाजू आवशे आ बाजू एटले के डाबी बाजू ना अंतर केवा लेवामां आवे छे धन समझो बराबर आपात किरणनी दिशामां एटले के ध्रुवथी डाबी बाजु ना अंतर धन लेवामां आवे छे तमे जाणो छो ध्रुवथी आ बाजु बधी धन संख्या आवे आ बाजु बधी ऋण संख्या आवे આ બાજુના અંતર ધન લેવાના આ બાજુના અંતર કયો લેવામાં આવે ઋણ ત્યારબાદ આપાત કિરણની વિરુદ્ધ દિશામાં મતલબ આ રીતે આ થશે આપાત કિરણની વિરુદ્ધ દિશા એટલે કે કઈ બાજુ થઈ ગઈ ધ્રુવથી જમણી બાજુ ના અંતર ઋણ લેવામાં આવે છે કેવા લેવામાં આવે છે તે ઋણ લેવામાં આવે છે ત્યારબાદ આગળ વધીએ આપણે આ જે છે એને મુખ્ય કહેવાય ઉપર તરફ ધન વાય આવશે નીચે તરફ ઋણ વાય આવશે તો પરિણામે મુખ્ય અક્ષથી ઉપર તરફની લંબ ઊંચાઈ સો મુખ્ય અક્ષથી ઉપર તરફની લંબ ઊંચાઈ કેવી લેવામાં આવે છે ધન અહીંયા લખશે મુખ્ય અક્ષથી ઉપર તરફની લંબ ઊંચાઈ ધન લેવામાં આવે છે એ લેવામાં આવે છે તે જ્યારે મુખ્ય અક્ષથી નીચે તરફ કઈ તરફ મુખ્ય અક્ષથી નીચે તરફ નિલંબ ઊંચાઈ કઈ લેવામાં આવે છે ઋણ
नीचे तरफ नीलंबा ऊंचाई गुण लेवामा आवे छे। ओके, तो आ छ मुद्दा आ प्रश्न अंदर आवे छे, परीक्षा अंदर पूछाय तो तमारे 3 मार्क्स में आ प्रश्न पूछाय छे। એટલે 6 મુદ્દા અને આ આકૃતિ દોરવાની છે ખાસ। હવે આપણે આગળ અભ્યાસ કરીએ તો અરીસાનું સૂત્ર સ્વય છે, અરીસાનું સૂત્ર ખાસ ધ્યાન દો વિદ્યાર્થીઓ, કારણ અરીસાનું સૂત્ર એ દાખલા ગણવામાં ખૂબ જ ઉપયોગી છે। તો દાખલા ગણવામાં ખૂબ જ ઉપયોગી છે। तो अहिया अरीसाना सूत्र तभी बदा सारू एनसीईआरटी टेक्स्ट बुक में भणो छो, बाकी जूनी जीएसबी टेक्स्ट बुक थी तेनी अंदर आ अरीसाना सूत्र साबित करवानो हतो। लगभग आपणे आटला बे बोर्ड भराय तेटली साबिती हती, પણ અહીંયા સૂત્ર ડાયરેક્ટ તમારે માત્ર યાદ રાખવાનું છે કે અરીસાનું સૂત્ર એટલે શું। તો ગોલીય અરીસા માટે, કેવા અરીસા માટે? ગોલીય અરીસા માટે વસ્તુ અંતર એટલે કે યુ, પ્રતિબિંબ અંતર એટલે કે વી, કેન્દ્ર લંબાઈ એટલે કે એમ, વચ્ચેનો સંબંધ દર્શાવતા સૂત્રને શું કહેવામાં આવે છે? અરીસાનું સૂત્ર। અરીસા સૂત્ર એટલે શું? ગોલીય અરીસા માટે વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર, કેન્દ્ર લંબાઈ વચ્ચેનો સંબંધ દર્શાવતા સૂત્રને અરીસાનું સૂત્ર કહે છે। આ અરીસાનું સૂત્ર શું છે? તો -1/u + 1/v = 1/n। અરીસાનું સૂત્ર -1/u + 1/v = 1/n, જ્યાં યુ ને વસ્તુ અંતર કહેવાશે, વી ને પ્રતિબિંબ અંતર કહેવાશે, એફ ને કેન્દ્ર લંબાઈ કહેવાશે। હવે આ યુ વી એફ ક્યારે ધન લેવા ક્યારે ઋણ લેવા એના વિશે આપણે સમજીએ। તો તેની અંદર આપણે જોઈ લઈએ, ધ્યાન રાખો આ એક કોષ્ટક છે, એ ખાસ યાદ રાખજો। આ જે કોષ્ટક પરથી તમારે દાખલા ગણવા એકદમ સરળ થઈ જશે, અને સંજ્ઞા પદ્ધતિ ખૂબ જ મહત્વની છે। તો યાદ રાખો કે અરીસો એમાં વસ્તુ અંતર એટલે કે યુ, પ્રતિબિંબ અંતર એટલે કે વી, અને કેન્દ્ર લંબાઈ એટલે કે એમ, આ ક્યારે ધન લેવાના છે ક્યારે ઋણ લેવાના છે હું તમને જણાવી દઉં। અરીસા ની અંદર પહેલા હું તમને કહીશ અંતર્ગોળ અરીસો। હવે અંતર્ગોળ અરીસો હોય કે બહિર્ગોળ અરીસો હોય, વસ્તુ તો હંમેશા કઈ બાજુ હોય? જમણી બાજુ, પરિણામે એ હંમેશા અંતર કેવું લેવાનું? અહીંયા લખ્યું છે ઋણ, માટે હંમેશા અંતર્ગોળ અરીસા માટે યુ ઋણ આવશે। હવે તમે દરેક જણ જાણો છો
અહીં સંકલ્પ વડે રચાતા પ્રતિબિંબમાં બે કયા હતા વાસ્તવિક પણ આવતું અને આભાસી પણ આવતું જો એમાં વાસ્તવિક પ્રતિબિંબ હોય તો વાસ્તવિક પ્રતિબિંબ પાછળની બાજુ રચાય કે આગળ આગળની બાજુએ આગળની બાજુએ રચાય એટલે કેવું લેવા જોઈએ જમણી બાજુ એટલે ઋણ અને જો આભાસી હોય તો એ પાછળની બાજુએ આવશે એટલે એને ધન લેવાનું કેન્દ્ર લંબાઈ તો ઋણ જ લેવાની બરોબર છે હવે તેની અંદર બીજો જો પરિગોળ અરીસો હોય કેવો અરીસો હોય બહિર્ગોળ તો એમાં પણ વસ્તુ તો જમણી બાજુએ જ આવશે એટલે વસ્તુ અંતર તો માઇનસ બહિર્ગોળ અરીસામાં પ્રતિ હંમેશા કેવું હોય છે આભાસી કેવું હોય છે આભાસી માટે એમાં વી હંમેશા કેવું આવશે ધન તેના માટે કેન્દ્ર લંબાઈ એમ કેવી લેવાની ધન ત્રીજું અરીસો આપણે જોઈએ કે સમતલ તો સમતલ અરીસાની અંદર ધ્યાન રાખો કે જો તમે આ વસ્તુને માઇનસ લો છો તો પ્રતિબિંબ પ્લસ લેવાનું વસ્તુને પ્લસ લો છો તો પ્રતિબિંબને કેવી લેવાનું માઇનસ અને એના માટે આ જે કેન્દ્ર લંબાઈ છે એ કેન્દ્ર લંબાઈ તો કેવી લેવામાં આવે છે ઇન્ફિનિટી અનંત લેવામાં આવે છે એટલે આ જે કોષ્ટક છે તે કોષ્ટક વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો દાખલાઓ બહુ જ ઉપયોગી બનશે આ કોષ્ટકને આધારે દાખલા સરળતાથી ગણી શકાય છે ઓકે તો આ ખાસ ધ્યાન ચોપડી માટે કોઈ જગ્યાએ તમે આ કર્યું નથી તો આજે આપણે અત્યાર સુધીનો અભ્યાસ કરીશું નેક્સ્ટ લેક્ચરમાં આગળ આપણે આના વિશે આગળ અભ્યાસ કરીશું